श्री गणेशाय नमः, श्री सरस्वत्यै नमः, श्री गुरुभ्यो नमः। ॐ नमो भगवते वासुदेवाय, बाल कृष्ण लाल की जय। दुर्वासा ने प्रेम थी जमाड़ी, अंबरीशे क्षमा मांगी छे। साचो वैष्णव परदोष जोतो नथी, पण पोताना ज दोष जुए छे। अंबरीश ने पोतानी जीत थई एवो पण ख्याल नथी। सम दृष्टि ने जीत शू अने हार शू। अंबरीश ने कहीं अभिमान थतो नथी, ते तो कहे छे जीत होय तो ईश्वर नी छे, मारी नथी। जीत पोताना माने, पोतानी माने, एनी अवश्य हार थाय छे। दुर्वासा जी कहे छे धन्य छे अंबरीश ने के जे घर मां रहीने सन्यासी जेवुं जीवन गाड़े छे। हूँ तो वन में जाइने रहो, छता आज क्रोध ने जीती शक्यो नथी। सुखदेव जी महाराज कहे छे हे राजा, हूँ तो लंगोटी छोड़ीने सन्यासी थयो छूं, पण आ अंबरीश तो राणियों साथे राजमहल में रहीने सन्यासी जेवो रह्यो छे, एटले मारा करता पण अंबरीश श्रेष्ठ छे, तेथी हूँ अंबरीश नी कथा करूं छूं। आवो भक्ति नो महिमा छे। मनु महाराज ने इक्ष्वाकु नामनो पुत्र थयो, ते वंशमां मांधाता नामे राजा थयो। मांधाता ने 50 कन्याओ छे। शौबरी ऋषि तपश्चर्या करी सिद्ध थया हता, तेथी तेमना दर्शन करवा लोकोनी बहु भीड़ थती हती। छेवटे शौबरीए यमुनाजीना धरामां तपश्चर्या करवा मांडी छे। एमनी तपस्यानु एमने एवुं अभिमान थयुं કે એકવાર કહે પરમાત્માની માયા મને શું અસર કરી શકવાની છે। બન્યું એવું, જળમાં માછલાને ક્રીડા કરતા જોઈ એમને એવું સુખ ભોગવવાની ઈચ્છા થઈ, તેથી માંધાતા રાજા પાસે તે આવી છે। રાજાએ કહ્યું આપ રાજમહેલમાં પધારો, જે કન્યા આપને પસંદ કરશે તે તમને આપીશ। સૌભરી ઋષિનું સ્વરૂપ તો એવું હતું કે અંગ મલિતમ પલિતમ મુંડમ, આવું હતું। અંગો ગળી ગયેલા, માથાના વાળ પાકી ગયેલા, મોના દાંત પડી ગયેલા, કેળો વાંકી વળી ગયેલી, પણ પરણવાની ઈચ્છા હતી। એટલે પોતાની સિદ્ધિના બળે અતિ સુંદર સ્વરૂપ ધારણ કરી એ રાજમહેલમાં ગયા છે, અને એમનું મનમોહક રૂપ જોઈ એમને પરણવા 50 કન્યાઓ તૈયાર થઈ ગઈ છે। એટલે માંધાતા રાજાએ 50 કન્યાઓના લગ્ન સૌભરી ઋષિ સાથે કર્યા છે। પરંતુ પરણ્યા પછી ઋષિમાં વિવેક બુદ્ધિ જાગૃત થઈ કે અરે રે, મેં આ શું કર્યું, મેં મારા તપ ઉપર પાણી ફેરવી દીધું। હવે તેમનું અભિમાન ઓગળી ગયું, પ્રભુની માયા મને શું કરી નાખવાની છે, આવો ઘમંડ ઉડી ગયો। આમ શૌભરી ઋષિએ પોતાના દ્રષ્ટાંત પરથી જગતને બોધ આપ્યો છે કે સત્સંગનો અભાવ નભી જશે, કુસંગની હાજરી માણસને ખાડામાં નાખ્યા વગર નહીં રહે। સત્સંગ કદાચ નહીં હશે તો ચાલશે, પણ કુસંગથી દૂર રહેજો। તે પછી સગર નામનો ચક્રવર્તી રાજા થયો, તેણે યજ્ઞ કર્યો, યજ્ઞનો ઘોડો છોડવામાં આવ્યો, તે ઘોડો ઇન્દ્ર ચોરી ગયો। સગરના પુત્રો ઘોડાની શોધમાં નીકળ્યા, કપિલ મુનિના આશ્રમમાં તેઓએ ઘોડો જોયો છે। તેઓએ માન્યું કપિલ ઘોડાની ચોરી કરી લાવ્યા છે। કપિલ મુનિને ચોર કહી તેઓ શિક્ષા કરવા ધસ્યા, તે જ ઘડીએ કપિલ મુનિના તેજોગ્નિથી બળી અને ભસ્મ થઈ ગયા છે। હવે સગરનો પૌત્ર અંશુમાન તેમને શોધવા નીકળ્યો છે। તેમણે કપિલ ભગવાનની સ્તુતિ કરી, કપિલ મુનિ પ્રસન્ન થયા છે, અંશુમાનને યજ્ઞનો ઘોડો પાછો મળી ગયો છે। અંશુમાને કહ્યું મારા કાકાનો ઉદ્ધાર થાય એવો ઉપાય બતાવો। કપિલ મુનિએ કહ્યું કે ગંગાજીમાં પધારે,
તો ગંગાજળથી તેઓનો ઉદ્ધાર થાય, બીજો કોઈ ઉપાય નથી. ગંગાજીને લાવવા અંશુમાને તપ કર્યું, તેમના પુત્ર દિલીપે તપ કર્યું, દિલીપના પુત્ર ભગીરથે તપ કર્યું. ત્રણ ચાર જન્મનું તપ એકત્ર થાય ત્યારે જ્ઞાન ગંગા ઉતરે છે, એટલે જ્ઞાન ગંગા મળે છે. સત્સંગ સામાન્ય નથી, કેટલીય પેઢીઓના પુણ્ય થયા હોય, કેટલીય પેઢીઓનું જ્ઞાન હોય ત્યારે આ સત્સંગામૃત સાંપડે છે. હવે પ્રશ્ન આવ્યો, ગંગાજીને ઝીલી કોણ શકે? એટલે ભગીરથ રાજાએ ભગવાન શંકરની પ્રાર્થના કરી, શિવજી જટા ઉપર ગંગાજી ઝીલે છે અને એમની જટામાંથી ગંગા બહાર વહે છે. એટલા માટે જ ભજનમાં કહ્યું છે, ભોલે તેરી જટાસે બહતી હૈ ગંગધારા. અનેક દેશનો ઉદ્ધાર કરતા ગંગાજી પાતાળ પધાર્યા, સગરના પુત્રોની રાખને ગંગાજીનો સ્પર્શ થવાથી તેમને સદગતિ મળી છે. ગંગા એ જ્ઞાનનું સ્વરૂપ છે. ભગીરથ રાજા લઈ આવ્યા એટલે ગંગાજીનું નામ પડ્યું ભગીરથી. ગંગા નારાયણના ચરણમાં છે ત્યારે, નારાયણના ચરણમાં છે જ્યારે શિવજીને માથે છે, નારાયણના ચરણમાં અને શિવજીના માથે છે. આગળ ચાલતા એ વંશમાં ખટવાંગ નામનો રાજા થયો. ખટવાંગને દેવો તરફથી જાણવા મળ્યું કે 48 મિનિટ પછી મરણ આવવાનું છે. તેણે સર્વ છોડી ભગવાનમાં મન જોડી દીધું અને શરીરનો ત્યાગ કર્યો. માત્ર એ ઘડીમાં ખટવાંગે પોતાનું આત્મકલ્યાણ સાધી લીધું. ખટવાંગ પછી થયા દીર્ઘબાહુ અને દીર્ઘબાહુ ને ત્યાં થયા રઘુ. રઘુ મહાજ્ઞાની હતા, ઉદાર હતા. એમણે સર્વસ્વનો ત્યાગ કર્યો હતો. એમની કીર્તિ એટલી વધી કે સૂર્યવંશનું નામ રઘુવંશ પડ્યું છે. રઘુવંશને રઘુને ત્યાં થયા અજ, અજને ત્યાં દયા, થયા દશરથ. દશરથ રાજા અયોધ્યામાં રાજ કરતા હતા. પૂર્વજન્મમાં તેઓ બ્રાહ્મણ હતા. બ્રાહ્મણનો એવો નિયમ છે કે રોજ 1000 તુલસી દલ તેઓ ભગવાનને અર્પણ કરતા હતા. એમ કરતા વૃદ્ધ થયા, 85 વર્ષની ઉંમર થઈ. એક વખત તાવ આવ્યો. બ્રાહ્મણ તાવને કહે, હું મારા ઠાકોરજીની સેવા કરું, ત્યાં લગી તું શોભી જા, પછી આવજો. સંકલ્પ કર્યો તે જ ક્ષણે તાવ ઉતરી ગયો. વૃદ્ધ બ્રાહ્મણ મંદિરમાં તુલસીદળ અર્પણ કરવા આવ્યા છે ત્યાં કોઈના રડવાનો અવાજ સંભળાયો. જોયું તો એ પિશાચીની રડતી હતી. પિશાચીનીએ કહ્યું, પૂર્વજન્મમાં મેં મારા ધણીને બહુ ત્રાસ આપ્યો હતો, તેથી હું પિશાચીઓની માવી છું. હવે આપ મારો ઉદ્ધાર કરો. બ્રાહ્મણને દયા આવી. બ્રાહ્મણે રોજના નિયમ પ્રમાણે વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરી, તુલસીદળ અર્પણ કર્યા અને પ્રાર્થના કરી કે હે પરમાત્મા, હે પ્રભુ, આ પાપી જીવોનો ઉદ્ધાર થાઓ. પ્રભુ પ્રસન્ન થયા. ભગવાને કહ્યું, બીજા જન્મમાં તું દશરથ થઈશ, પિશાચીની કૌશલ્યા થશે અને હું તારે ત્યાં પુત્ર રૂપે આવીશ. તારું પુણ્ય તે એક જીવના ઉદ્ધાર માટે વાપર્યું છે, તેથી તે અનંત ગણું થયું છે. આમ પુણ્યનો શું મહિમા છે તે પણ અહીંયા દિવ્ય બતાવ્યું છે. બ્રાહ્મણે ત્યાં જ શરીર ત્યાગ કર્યો અને તે બીજા જન્મમાં રાજા દશરથ થયા છે. તેને 3 રાણીઓ હતી, કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી. 3 રાણીઓ હોવા છતાં, બધી જ સુખ સાહેબી હોવા છતાં કોઈ સંતતિ ન હતી. દશરથ વસિષ્ઠજીની પાસે ગયા છે. વસિષ્ઠે કહ્યું કે તું પુત્ર કામેષ્ટિ યજ્ઞ કર, તારે ત્યાં 4 પુત્રો થશે. રાજાએ યજ્ઞ કર્યો અને અગ્નિદેવ ખીર લઈને યજ્ઞ કુંડમાંથી બહાર આવ્યા. વસિષ્ઠે આજ્ઞા કરી કે કૌશલ્યા ધર્મપત્નીને પ્રસાદનો 1/2 ભાગ આપજે, પછી જે પ્રસાદ વધે તેના 2 ભાગ કરજે, 1 ભાગ કૈકેયીને આપજે, 1 ભાગ સુમિત્રાને આપજે. આમ દશરથ રાજાએ 1/2 ભાગ કૌશલ્યાને આપ્યો, પછી જે પ્રસાદ રહ્યો તેના 2 ભાગ કરી 1 કૈકેયીને 1 સુમિત્રાને આપ્યો છે. કર્કશવાણીથી પતિદેવનું અપમાન કરે તે બધી કૈકેયી છે. કૈકેયીએ દશરથજીનું અપમાન કર્યું.
મને છેલ્લો પ્રસાદ કેમ આપ્યો? એટલામાં આકાશમાં સમડી આવી પ્રસાદ ઉઠાવી ગઈ. અંજની દેવી તપશ્ચર્યા કરતા હતા ત્યાં સમડી આવી અંજની માતાના હાથમાં પ્રસાદ મૂક્યો છે. અંજની પ્રસાદ આરોગી ગયા આથી તેને ત્યાં હનુમાનજીનું પ્રાગટ્ય થયું છે. બોલ્યા હનુમાનજી મહારાજ કી જય. પછી કઈ કહીને પશ્ચાતાપ થયો કે હું પ્રસાદ વગર રહી ગઈ. એટલે કૌશલ્યાએ પોતાના ભાગમાંથી થોડો પ્રસાદ આપ્યો છે, સુમિત્રાએ પણ પોતાના ભાગમાંથી થોડો પ્રસાદ આપ્યો છે. આમ ત્રણેય રાણીઓએ પ્રસાદ ગ્રહણ કર્યો છે. આ દશરથ એ આ જીવાત્મા છે. દસ ઇન્દ્રિયોને જીતી જે જીતેન્દ્રિય બને છે તે જ દશરથ છે. આમ તમે દશરથ જો બનો ને તો તમારે ત્યાં રામજી પધારે. જ્યાં યુદ્ધ નથી તેને અયોધ્યા કીધું છે, માટે ઘરને અયોધ્યા બનાવજો. અને જે ભક્તિ કીધું છે તે સરયું કીધું છે. એક રાત્રે દશરથને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં દશરથે સરયુમાં સ્નાન કર્યું છે, ઠાકોરજીને પંચામૃતથી અભિષેક કર્યો છે. સ્વપ્નમાં તેમણે લક્ષ્મીનારાયણની આરતી ઉતારી છે. દશરથ મહારાજ વારંવાર પ્રભુના દર્શન કરે છે. પ્રભુ એમની સામે જોઈ જાણે મરક મરક હસે છે. પછી એકદમ કૌશલ્યાના દેહમાં લીન થઈ જાય છે. રામ જાગી ગયા. સ્વપ્નની વાત તેઓ કહેવા માટે ગુરુ વશિષ્ઠજી પાસે આવ્યા છે. દશરથજીએ વશિષ્ઠજીને કહ્યું છે, સ્વપ્નમાં મેં નારાયણની લક્ષ્મીનારાયણજીની આરતી ઉતારી, પછી મેં જોયું તો નારાયણમાંથી દિવ્ય તેજ નીકળી કૌશલ્યાના શરીરમાં પ્રવેશી ગયું છે. વશિષ્ઠજી કહે છે કે પરમાત્મા નારાયણ સ્વયં તારા ઘેર આવવાના છે. તેનું આ સૂચન છે. રાજાનો આનંદ સમાતો નથી. આ બાજુ કૌશલ્યા ધ્યાનમાં છે. આજનો પરમ પવિત્ર દિવસ રામનવમી તરીકે જગતભરમાં પ્રસિદ્ધ થવાનો છે. ભગવાન શંકરના ઈષ્ટદેવ રામ છે, તેઓ પણ આજે એવા ખુશ છે કે જોશી અયોધ્યાની ગલીમાં ભમે છે અને રામ અવતારની આગાહી કરે છે. ચૈત્ર માસ શુક્લ પક્ષ નવમી તિથિ બપોરનો સમય પરમ પવિત્ર સમય છે. અને દશરથ રાજાને ત્યાં સાક્ષાત પરબ્રહ્મ શ્રીહરિ પ્રગટ્યા છે. જે નિર્ગુણ છે તે ભક્તના પ્રેમને વશ થઈ આજ સગુણ બની પૃથ્વી પર અવતર્યા છે. બધે આનંદ આનંદ થઈ ગયો છે. દેવો ગંધર્વો આ ઘડીની પ્રતીક્ષા કરતા હતા, તેમણે આનંદ વ્યક્ત કર્યો છે. પુષ્પની વૃષ્ટિ થઈ છે, સ્વર્ગીય નૃત્યગાન થયા છે અને વાતાવરણને આનંદથી ભરી દેવામાં આવ્યું છે. શિવજી જોશીના આનંદને તો હદ નથી. ઘરે ઘર કહેતા ફરે છે, મારો જો સાચો પડ્યો ને, મારો જો સાચો ભર્યો ને. માતા કૌશલ્યાજીનો ખોડો ભરાઈ ગયો છે. બાળકને જુએ છે ત્યાં બાળકનું ચતુર્ભુજ રૂપે પ્રાગટ્ય થયું છે. માતાજીને ભાન કરાવ્યું કે હું ઈશ્વર છું. માતાજી સ્તુતિ કરે છે, ભાઈ પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યાહિતકારી હર્ષિત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ નિહારી લોચનય બિરામા તનુ ઘન શ્યામા નિજ આયુધ ભુજ ધારી ભૂષણ બનમાલા નયન વિશાલા શોભા સિંધુ ફરારી કહ તુઈ કર જોરી અસ્તુતિ તોરી કહી વિધિ કરું અનંતા માયા ગુણ જ્ઞાના તીત અમાના વેદ પુરાણ બનંતા કરુણા સુખ સાગર શબ્દુન આગર જેહી ગાવહી સ્તુતિ ચંતા જો મમ હિત લાગી જન અનુરાગ
સ્વયં પ્રગટ શ્રીકંઠ બ્રહ્માંડ નિકાયા નિર્મિત માયા રોમ રોમ પ્રતિભેદ કહે જો મમ ઉરસ બાસિ યહ ઉપહાસિ સુનત ધીર મતિ સ્થિલ ન રહે ઉપજા જબ જ્ઞાના પ્રભુ શુકાના ચરિત બહુત વિધિ ચિન્હ ચહે કહિ કથા સુહાઇ માત બુઝાઇ જેહિ પ્રકાર સુત પ્રેમ લહિ માતા પુનિ બોલી સોમતિ ડોલી તજ હું તાત યહ રૂપા કીજે શિશુ લીલા અતિ પ્રિય શીલા યહ સુખ પરમ અનુપા સુનિ વચન સુજાના રોદન ઠાના હોઈ બાલક સુર ભૂપા યહ ચરિત જગાવહિ હરિ પદ પાવહિ તેન પરહિ ભવ કૃપા વિપ્ર દેનુ સુર સંત હિત લિન્હ મનુજ અવતાર નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ સિયાવર રામચંદ્ર કી જય ઉમાપતિ મહાદેવ કી જય પવન શુદ્ધ હનુમાન કી જય. આ પ્રમાણે દશરથ રાજાને ત્યાં પરબ્રહ્મ શ્રીહરિ પ્રગટ થયા છે. જે નિર્ગુણ છે તે ભક્તોના પ્રેમને વશ થઈ આજ સગુણ બની પૃથ્વી પર આવ્યા છે. માતા કૌશલ્યાજી જ્યાં જુએ છે ત્યાં બાળકનું ચતુર્ભુજ રૂપે પ્રાગટ્ય થયું છે. બોલીએ ચતુર્ભુજ નારાયણ કી જય. માતાજીને ભાન કરાવ્યું કે હું ઈશ્વર છું. પછી માતાજીએ સ્તુતિ કરી ચતુર્ભુજ સ્વરૂપ અદ્રશ્ય થયું અને હવે બે હાથવાળા બે પગવાળા નાના બાળક બન્યા છે. કૌશલ્યાએ દાસીને નવલખો હાર આપ્યો. દાસી કહે મારે કંઈ જોઈતું નથી, મારે તો મારા રામને રમાડવા છે. દાસીની ગોદમાં રામને આપ્યા છે. આજે તેનો બ્રહ્મ સંબંધ થયો છે. દાસી દોડતી દોડતી દશરથજી પાસે આવી છે. મહારાજ મહારાજ વધાઈ વધાઈ લાલો ભયો હે. દશરથ વૃદ્ધ હતા, આજે ઘણા વર્ષે પુત્ર આવ્યો છે. પુત્ર સાધારણ નહીં પણ સાક્ષાત પરમાત્મા પુત્ર રૂપે આવ્યા છે. દશરથજીએ પ્રથમ ગણપતિ પૂજન કર્યું છે. પછી રાજાએ એટલું બધું દાન આપ્યું, એટલું બધું દાન આપ્યું કે અયોધ્યામાં કોઈ ગરીબ રહ્યો નથી. વશિષ્ઠજીએ વેદ મંત્રોના ઉચ્ચાર કર્યા છે. પછી દશરથજી અંતપુરમાં આવ્યા છે. આજે રામલાલાના દર્શનથી બધી દાસીઓ દેહભાન ભૂલી છે. પછી દશરથજી પધાર્યા તેનું પણ ભાન નથી એમની, તો પછી એની લાજ ક્યાંથી કાઢે. ઇન્દ્રાદિ દેવો પણ સૂક્ષ્મ રૂપે લાલાના દર્શન કરવા આવ્યા છે. રામ જન્મોત્સવમાં બધાને ખૂબ આનંદ થયો છે, બધા દેવોને સુખ મળ્યું છે. એકમાત્ર ચંદ્રને દુઃખ થયું છે, કારણ કે તેમને રામના દર્શન પ્રાપ્ય નથી. સૂર્ય અસ્તમાં જાય તો ચંદ્ર રામના દર્શન કરવા પામે, પણ સૂર્ય તો આજે સ્થિર થયો છે, આગળ વધતો જ નથી. ચંદ્રમાએ રામજીને પ્રાર્થના કરી કે આ સૂર્યને આગળ જવાનું કહો, મને તમારા દર્શન કરવા દેતો નથી. ત્યારે રામચંદ્રજીએ આશ્વાસન આપ્યું કે રડ નહીં, આજથી હું તારું નામ ધારણ કરીશ અને હું રામચંદ્ર કહેવાઈશ. તો પણ ચંદ્રનું મન માન્યું નહીં. ત્યારે રામજી કહે છે કે ભવિષ્યમાં હું કૃષ્ણાવતાર ધારણ કરી હું તને એકલાને જ દર્શન આપીશ અને કૃષ્ણાવતારમાં હું રાત્રે 12 વાગે આવીશ, એટલે તને લાભ મળશે. કૃષ્ણ જન્મ વખતે 3 જણા જ જાગે છે, વસુદેવ દેવકી અને ચંદ્ર. જે રાત્રે જાગે તેને કનૈયો મળે છે, 16 તાળી સૂતો હોય તેને કનૈયો મળતો નથી. જાગવું એટલે જાગવું એટલે પાણી છાંટી આંખો ઉઘાડી રાખવી એ જાગવું નથી. નાટા રંગમાં લોકો આખી રાત જાગે છે પણ આ જાગવું જુદું છે.
ગીતાજીમાં કહ્યું છે જે સર્વભૂત માત્રની જે રાત છે તેમાં સંયમી પુરુષ જાગે છે અને જ્યારે ભૂત માત્ર જ્યારે જાગે છે ત્યારે સંયમીની રાત હોય છે એટલે કે યોગી પુરુષ નિત્ય પરમાનંદમાં જાગે છે એની દ્રષ્ટિ સતત પરમાનંદ શ્રી કૃષ્ણ તરફ જ મંડાયેલી રહે છે વાસુદેવ દેવકીજીની સ્થિતિ જુઓ સંપત્તિ ગઈ રાજ્ય ગયું સંતતિ ગઈ અપરાધ વગર હાથ પગમાં બેડીઓ આવી છે તેમ છતાં આવા દુઃખમાં પણ ભગવાનનું તેઓ સદા સ્મરણ કરે છે માટે દુઃખમાં પ્રભુના નામનું વિસ્મરણ ન થાય તે ખાસ જોજો દુઃખમાં જે ઈશ્વરનું ભજન કરે છે તેને ત્યાં પરમાત્મા પધારે છે ભગવાન પધારે છે નળ અને રામ જેવા આના જીવનમાં પણ દુઃખના પ્રસંગો આવ્યા છે તો પછી આપણો શું હિસાબ પ્રભુનો વિયોગ છે ત્યાં સુધી હરિકથા છે પ્રભુનો મેળાપ થયો પછી કથા બંધ જીવને ઈશ્વરનો વિયોગ હોય ત્યાં સુધી કૃષ્ણ કથા જીવ ઈશ્વરના મિલન પછી કથા કેવી દશરથજીએ બાળ સ્વરૂપ જોયું છે તે વખતે તેમને થયેલા આનંદનું વર્ણન કરવાની શક્તિમાં સરસ્વતીમાં પણ નથી રામ દશરથની ચાર આંખ મળી રામલાલાએ સ્મિત કર્યું છે દશરથજી રામજીની જીભ ઉપર મધ ચટાડવા લાગ્યા છે દશરથ રાજાએ વશિષ્ઠજીને વેદ મંત્રો બોલવાનું કહ્યું છે પણ વશિષ્ઠ કહે કે રામના દર્શન કરીને હું મારું નામ પણ ભૂલી ગયો છું તો શું મંત્ર બોલું દર્શનમાં નામ રૂપ ભૂલાય ત્યારે દર્શનનો સાચો આનંદ આવે છે બ્રહ્મ દર્શનનો આનંદ આવે છે ઈશ્વર દર્શન થયા પછી વેદો પણ ભૂલાઈ જાય છે ઈશ્વરનો સાક્ષાત્કાર થાય તો વેદની પણ જરૂર નથી પ્રભુ દર્શન થતાં નામરૂપ ભૂલાય છે પોતાનું પણ ભાન રહેતું નથી એટલે વશિષ્ઠજી કહે છે આજે તો હું મારું નામ પણ ભૂલી ગયો છું કૌશલ્યાએ બાળકને ગોદમાં લીધો અને બહાર આવ્યા છે અયોધ્યાની પ્રજા રામલાલાના દર્શન કરે છે જીવ માત્ર આરામને શોધે છે જીવ માત્ર શાંતિ ચાહે છે એવી શાંતિ કે જે શાંતિનો ભંગ ન થાય રામજીની મર્યાદાનું પાલન કરશો તો જીવનમાં સાચી શાંતિ મળશે અને એટલા માટે જ કીધું છે સાચી ભક્તિનો એક આધાર છે પ્રભુના તો મીઠા તો પાસા પોકાર છે સાચી ભક્તિનો એક જ આધાર છે પ્રભુના થાશો તો પાસા પોકાર છે પ્રવીણ કરજે વિચાર નહીં તો એડે અવતાર ભક્તો કરજો વિચાર નહીં તો એડે અવતાર નવ ભવ સાગર થી પાર તારી થઈ જાશે શ્રીરામજી ના થાય તો શ્રીરામજી તારા થાય તું ના એમનો થાય તો એ ક્યાંથી તારા થાય તું ના એમનો થાય તો એ ક્યાંથી તારા થાય પ્રભુનો તું થાય તો પ્રભુ તારા થાય જીવ માત્ર આરામને શોધે છે જીવ માત્ર શાંતિ ચાહે છે એક એવી શાંતિ કે જે શાંતિનો ભંગ ન થાય પણ રામજીની મર્યાદાનું પાલન કરશો તો જ જીવનમાં શાંતિ મળશે ધર્મનું ફળ છે શાંતિ અધર્મનું ફળ છે અશાંતિ ધર્મની મર્યાદાનું પાલન ન કરે તેને શાંતિ પ્રાપ્ત થતી નથી સ્ત્રી સ્ત્રીની મર્યાદામાં રહે અને પુરુષ પુરુષની મર્યાદામાં રહે તો જ શાંતિ મળે છે ધર્મ મર્યાદા વિનાના જ્ઞાન ભક્તિ કે ત્યાગ સફળ થતા નથી આજકાલ જ્ઞાન અને ભક્તિ ખૂબ વધ્યા છે એમ લાગે છે પણ છતાંય કોઈને શાંતિ નથી એનું કારણ એ છે કે કોઈ ધર્મ મર્યાદા પાડતા નથી ધર્મના અનુશાસનમાં રહેતા નથી
ધર્મ મર્યાદા પાડ્યા વગર ભક્તિ જ્ઞાન બધું જ નકામું છે. ચંદ્ર સૂર્ય ધર્મની મર્યાદામાં રહે છે, સમુદ્ર પણ ધર્મની મર્યાદા છોડતો નથી. ત્યારે લોકોને જરા પૈસા મળે, જરા આમ સંપત્તિ મળે, અધિકાર વધે, થોડું માન મળે એટલે ઘમંડમાં આવી જાય છે ને માને છે કે હું તો મોટો સાહેબ છું, મને પૂછનાર કોણ. બધા દિવ્ય સદગુણો જેમાં એક થાય છે તે જ પરમાત્મા છે. ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજી પણ કહેતા ભગવાન એટલે શું, પરમાત્મા એટલે શું, તો કે દિવ્ય સદગુણોનો સમૂહ, સુસંસ્કારોનો સમૂહ, એનું નામ પરમાત્મા. બધા જ દિવ્ય સદગુણો જેમાં એક થાય છે તે જ પરમાત્મા છે. લક્ષ્મણજી વિવેકનું, ભરતજી જ્ઞાનનું અને શત્રુઘ્ન સદવિચારનું સ્વરૂપ છે. ભરત અને શત્રુઘ્ન એટલે વૈરાગ્ય અને સદવિચાર. જો અયોધ્યામાં ન હોય તો દશરથ કૈકેયીને આધીન થાય, નહીતર નહીં. ચંદન અને પુષ્પથી રામજીની સેવા કરો એ ઠીક છે, એ સામાન્ય છે, પણ રામજીની આજ્ઞાનું પાલન કરો એ રામજીની ઉત્તમ સેવા છે. રામજી જેમ જીવ્યા એમ જીવવાનો પ્રયત્ન કરો તો એ રામજીની ઉત્તમમાં ઉત્તમ સેવા છે. ભગવાનની ઉત્તમ સેવા એ છે કે ભગવાનની આજ્ઞાઓનું પાલન કરવું, એના અનુશાસનમાં રહેવું. જો તેમ કરવામાં ના આવે તો ઈશ્વર કહે છે કે મારું કહેલું તો તું કરતો નથી, તો પછી હું તારી સેવા સ્વીકારું કેમ. રામજીનું ચરિત્ર એટલું પવિત્ર છે કે તેનું સ્મરણ કરતા પણ આપણે પવિત્ર થઈ જઈએ છીએ. વર્તન રાવણ જેવું રાખો અને રામ નામનો જપ કરો તો રામ નામનું ફળ મળતું નથી. વર્તન રામ જેવું રાખો અને રામ નામનો જપ કરો તો તાળવામાંથી અમૃત ઝરશે. રામજીની ઉત્તમ સેવા એ છે કે રામજીનો એક એક સદગુણ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરો, એ જ રામજીની સાચી સેવા છે. રામચંદ્રજીનો અવતાર રાક્ષસોના સંહાર માટે થયો નથી, પરંતુ મનુષ્યોને ઉચ્ચ આદર્શ બતાવવા માટે થયો છે, જગતને માનવ ધર્મનો ઉપદેશ આપવા માટે થયો છે. રામજી સકળ સદગુણોનો ભંડાર છે, પરમાત્મા હોવા છતાં તેઓ સકળ મર્યાદાઓનું બરાબર પાલન કરે છે. વાલ્મીકિ વિચાર કરે છે રામને કોની સાથે સરખાવું, રામની શ્રી ઉપમા આપું. બહુ વિચાર કર્યો પરંતુ કોઈ ઉપમા જડી નહીં, ત્યારે બોલ્યા કે રામ રામ જેવા જ છે. તમે ગમે તે દેવને માનો, શંકરને માનો, વિષ્ણુને માનો કે કોઈ પણ દેવી દેવતાઓને માનો, પરંતુ વર્તન રામજી જેવું જો ન રાખો તો કોઈ ભક્તિની અસર થશે નહીં. શંકરના ભક્ત હો કે કૃષ્ણના ભક્ત હો, શિવના હો કે હનુમાનજીના હો, પણ વર્તન રામ જેવું રાખો. જેવું વર્તન રામ જેવું થશે હશે, જેનું વર્તન રામ જેવું હશે તેની જ ભક્તિ સફળ થશે. અનુકરણ રામજીનું કરવાનું છે. કૃષ્ણની લીલાઓ અનુકરણ કરવા માટે નથી, પણ તે લીલાઓ શ્રવણ કરી તન્મય થવા માટે છે. ગોકુળ લીલામાં પુષ્ટિ છે, રામલીલામાં મર્યાદા છે. રામજીની અમુક લીલા અનુકરણીય છે, અમુક લીલા ચિંતનીય છે એવું નથી. રામજીનું સમગ્ર વર્તન, રામજીનું સમગ્ર જીવન અનુકરણીય છે. રામ સર્વગુણોનો ભંડાર છે. પ્રત્યેક સ્ત્રીમાં મારા રામજી માતૃભાવ રાખતા હતા. મનુષ્ય એક બાજુથી પુણ્ય કરે છે અને બીજી બાજુથી પાપ પણ ચાલુ રાખે છે, અને સરવાળે હાથમાં કંઈ આવતું નથી. રામજી સ્થિર ભાવ રાખવાનું કહે છે. રામ માતા પિતાની હંમેશા આજ્ઞામાં રહેતા હતા. રામ સદા દશરથ કૌશલ્યાને પ્રણામ કરતા હતા. પ્રાતઃ કાલ ઉઠી રઘુનાથા, પ્રાતઃ કાલ ઉઠી રઘુનાથા, માતુ પિતુ શિર નાવહિ માથા, માતુ પિતુ શિર નાવહિ નાથા, પ્રાતઃ કાલ ઉઠી રઘુનાથા, પ્રાતઃ કાલ ઉઠી
રામ જય રામ જય જય રામ શ્રી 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 રામ જય રામ જય જય રામ નિત્ય ઉઠી રામ લક્ષ્મણ શત્રુઘ્ન ભરત માતા પિતાને પ્રણામ કરે છે. આજે તો છોકરાઓને બાપની મિલકત લેતા શરમ સંકોચ નડતા નથી, પણ વંદન કરવામાં સંકોચ થાય છે. માતા પિતા સાક્ષાત સીતારામ સ્વરૂપ છે, લક્ષ્મી નારાયણ સ્વરૂપ છે, માટે તેમને વંદન કરો. સ્વછંદી રીતે કદી ન વર્તો. રઘુનાથજીની ઉદારતાનો, રઘુનાથજીની દિનવત્સલતાનો જોટો જગમાં નથી. રામ જેવા રાજા થયા નથી અને થવાના નથી. રામચરિત્ર અતિ દિવ્ય છે. રામજીનું ચરિત્ર સર્વને ડોલાવે છે, તેથી મહાત્માઓ તે ચરિત્રને દિવ્ય ચરિત્ર કહે છે. રામજીની કથા એવી દિવ્ય છે કે જે સાંભળે તે તેમાં ભાવ વિભોર થઈ ડોલવા લાગે છે. દેવો ગંધર્વો પણ ડોલી ઉઠે છે અને કથામાં મસ્ત બની જાય છે. એ જોઈ બ્રાહ્મણોને ચિંતા થઈ કે શેષનાગ જેની ફણા પર આ પૃથ્વી રહેલી છે તે જો રામકથા સાંભળી ડોલવા માંડે તો સૃષ્ટિની શી દશા થશે. તેથી તેમણે શેષનાગને સર્પ માત્રને કાન આપ્યા નથી એમ કવિઓ કહે છે. આ રામકથાનું આટલું દિવ્ય મહાત્મ્ય છે. રામજી પિતૃભક્ત છે, પિતાનું બધું રાખ્યું, પણ એક વસ્તુ એમણે રાખી નથી, દશરથજીનું બહુપત્નીત્વ એમણે સ્વીકાર્યું નથી. મુખથી નહીં પણ પોતાના આચરણથી તેમણે બતાવ્યું છે. રામજી સર્વ સદગુણ ભંડાર છે, સર્વ સદગુણો રામજીમાં છે, સર્વમાંથી હંમેશા શુભ લેનારા છે. પણ વડીલોમાં જે લેવા જેવું છે તે જ તેમણે લીધું છે. પુરુષ એક જ સ્ત્રીમાં ભાવ રાખે અને ધર્મ અનુકૂળ જીવન ભોગવે તો તે ગ્રહસ્થ હોવા છતાં પણ બ્રહ્મચારી છે. રામજી આંખ ઊંચી કરીને કોઈને જોતા નથી. સીતાજી પણ આંખ ઊંચી કરી પર પુરુષને જોતા ન હતા. આ શાસ્ત્રની મર્યાદા છે, આવી મર્યાદા પાડશો તો જ જીવન સુધરશે. વાલ્મીકિ રામાયણના સુંદર કાંડમાં એક કથા આવે છે. હનુમાનજી સીતાજીને અશોકવનમાં મળે છે. વિદાય વખતે સીતાજી તેમને કહે છે, તું આવ્યો તે બહુ સારું થયું, પણ તારા ગયા પછી આ રાક્ષસીઓ મને બહુ ત્રાસ આપશે. ત્યારે હનુમાનજી કહે છે, આજ્ઞા કરો તો હમણાં જ આમને ઉપાડીને રામની પાસે લઈ જાઉં, રામજીની પાસે. સીતા કહે છે કે ના, તું તો મારો દીકરો છે, તું બાળ બ્રહ્મચારી છે, પવિત્ર છે, પણ તું પુરુષ અને હું સ્ત્રી છું. મારા માટે પરપુરુષનો સ્પર્શ વર્જ્ય છે. મનુષ્ય જીવનના આવા ઉચ્ચ આદર્શ રામકથામાં જ આપણને જોવા મળે છે, તેવા બીજે ક્યાંય જોવા નથી મળતા. સ્ત્રી પતિ સિવાય કોઈ સાધુ સંતોના ચરણ સ્પર્શ પણ ના કરે ચોખ્ખી મનાઈ બતાવી છે. સીતાજી આદર્શ સ્ત્રી ધર્મનું તત્વ જગતને બતાવે છે. રામ સરળ છે, પણ સીતાજીની સરળતા તો અલૌકિક છે. વડીલનું કોઈ દિવસ દિલ દુખાવ્યું નથી. વડીલનું કોઈ દિવસ દિલ ક્યારેય ના દુભાવ્યું. રામજીને કૈકેયીએ 14 વર્ષ વનવાસ આપ્યો ત્યારે કૈકેયીને પગે લાગી રામજીએ કહ્યું, માં મારો ભરતભાઈ રાજા થતો હોય તો 14 વર્ષ તો શું, હું કાયમ માટે જીવનભર વનમાં રહેવા તૈયાર છું. માં હું જાણું છું કે તારો મારા તરફ પક્ષપાત છે, ભરત કરતાં તારો પ્રેમ મારામાં વિશેષ છે. માં એ પણ હું જાણું છું, હું જાણું છું
કે ઋષિ મુનિઓનો મને સત્સંગ પ્રાપ્ત થાય ને એટલા માટે જ એટલા માટે જ મને વનવાસ આપ્યો છે. અમારા કલ્યાણ સિવાય તારા મનમાં બીજી કોઈ કામના નથી. આવું જેનું મન છે તેની સામે કઈ કઈ પણ આખરે કેટલું ટકી શકે? ટકી શકતું જ નથી. શિવજી રોજ રામકથા ઉમાને સંભળાવે છે, હનુમાનજી રામકથા સાંભળે છે. રામાયણની કથા શિવજીએ 1 કરોડ શ્લોકમાં લખી છે. એક વખત દેવો ઋષિઓ અને મનુષ્યો શિવજી પાસે એ રામાયણની માંગણી કરવા ગયા. રામાયણના શ્લોક 1 કરોડ, તેના 3 ભાગ કરતા દરેકને ભાગે 33 કરોડ, 33,33,333 શ્લોક આવ્યા. વહેંચણી કરતા 1 શ્લોક વધ્યો. તેને માટે 3 દેવો ઝઘડો કરવા માંડ્યા. ઝઘડો થયો બધા દેવો માટે, બધા દેવો વચ્ચે. એક પણ કોઈ જવા દેવા તૈયાર નથી. શિવજીને ઝઘડો ગમતો નથી. જ્યાં યુદ્ધ નથી, વેર નથી, સ્વાર્થ નથી, વાસના નથી, વિષમતા નથી, ત્યાં જ અયોધ્યા છે અને ત્યાં જ રામ અવતાર ધારણ કરીને આવે છે. જ્યારે કૈકેયીના મનમાં વિષમતા, વાસના કે સ્વાર્થ જાગે છે ત્યારે રામ અયોધ્યા છોડીને જાય છે. બળદ અને સિંહ, ઉંદર અને સર્પ, મોર અને સર્પ વચ્ચે જન્મ સિદ્ધ વેર છે. છતાં શિવજીના દરબારમાં આવ્યા પછી એ પશુઓ પણ વેરને ભૂલી જાય છે અને બળદ અને સિંહ પણ સાથે રહે છે. ગરુડ અને સર્પને જન્મથી વેર છે, છતાં વિષ્ણુ ભગવાન પાસે વેર રહેતો નથી. શિવજીએ કહ્યું આ 1 શ્લોક છે અને લેનાર 3 છે. શ્લોકમાં અક્ષરો 32 હતા એટલે શ્લોકના અક્ષરો ગણ્યા તો પૂરા 32 થયા. તેમાંથી એકને 1 દસ આપ્યા, બધાને 10 દસ આપ્યા. આ પ્રમાણે 30 અક્ષરો જતા રહ્યા. 2 અક્ષરો વધ્યા. શિવજીએ કહ્યું કે આ 2 અક્ષર હું મારી પાસે રાખી લઉં છું, આ હું કોઈને નહીં આપું. બધું આપ્યું પણ રામ શિવજીએ કોઈને નથી આપ્યા. તે પ્રમાણે રામને હંમેશા તમે પણ હૃદયમાં રાખજો. ભગવાન શંકર રામાયણના આચાર્ય કહેવાય છે. શિવજી જગતને બતાવે છે કે ઝેર પી ગયા પણ રામ નામના પ્રતાપથી મને કાંઈ પણ થયું નથી. જીવનમાં ઝેર પીવાના અનેક પ્રસંગો આવે છે. જ્યારે પણ તમારા જીવનમાં પણ ક્યારેક ઝેર પીવાનો પ્રસંગ આવે તો પ્રેમથી શ્રી રામ શ્રી રામ બોલજો. સંસારમાં પણ નિંદા, વ્યાધિ, આળસ, પ્રમાદ આ બધા ઝેર છે. આ બાળવા આવે ત્યારે રામ નામનો જપ કરજો. ભગવાન શિવ રામ નામામૃતનું નિત્ય પાન કરે છે તેથી તે શિવ છે, કલ્યાણ સ્વરૂપ છે. શિવજીએ કહ્યું છે હું રામજીની કથા કરું છું પણ રામજી કેવા છે તે હજુ હું પણ જાણતો નથી. શિવજીનો આ વિનય છે, વિવેક છે. જે જાણે છે કે હું કંઈ જાણતો નથી તે બધું જ જાણે છે. શિવજી જેવા આવો વિનય કરે છે ત્યારે આપણા અલ્પ ભણેલાઓ મહાજ્ઞાની હોવાનો દેખાવો કરે છે. અયોધ્યામાં રઘુનાથજીનું પ્રાગટ્ય થયું છે. લક્ષ્મણ, ભરત, શત્રુઘ્નની સાથે રઘુનાથજી માં કૌશલ્યાના આંગણામાં રમે છે ત્યારે ધીરે ધીરે રામચંદ્રજી મોટા થાય છે. રામચંદ્રજી રમત ગમતમાં પણ નાના ભાઈઓનો દિલ ક્યારેય દુભાવતા નથી. રમતમાં પણ તેઓ જીતવાનું પસંદ કરતા નથી, નાના ભાઈને જીતાડે છે. પોતાના નાના ભાઈની જીતને પોતાની જીત સમજે છે. રમતમાં પણ મારા રામજીએ કોઈ ભરતનું ક્યારે દિલ દુખાવ્યું નથી, શત્રુઘ્નનું દિલ દુભવ્યું નથી, ત્યારે આપણે શું કરીએ છીએ? આજે તો ભાઈની મિલકત માટે કે પૈસા માટે એકબીજા પર દાવો કરે છે, કોર્ટે જાય છે. પણ જો મોટો ભાઈ રામ બને અને નાનો ભાઈ ભરત બને તો આજે પણ રામ રાજ્ય થાય. ભરતજી કઈ કઈને કહે છે માં મોટા ભાઈ સમર્થ છે, મને બહુ માન આપે છે. રામજીએ બાળ લીલામાં પણ ક્યારે મર્યાદાનો ભંગ કર્યો નથી. જેને પોતાના ભાઈમાં ઈશ્વર ન દેખાય ને તેને કોઈ કોઈ જગ્યાએ ઈશ્વર દેખાતો નથી, દેખાવાનો નથી, કોઈમાં પણ દેખાવાનો નથી.
રામજીની લીલા બહુ સરળ છે. મા પાસે પણ તેઓ કઈ માગતા નથી એવો ભોળો મારો રામ છે. રામજીએ માતાને કોઈ દિવસ પજવ્યા નથી, દુખી કર્યા નથી, પણ કનૈયો એથી જુદો છે. કનૈયાએ વિચાર કર્યો કે રામાવતારમાં મેં મર્યાદાનું બહુ પાલન કર્યું એટલે ખૂબ દુઃખી થયો, હવે કૃષ્ણ અવતારમાં મર્યાદાનું પાલન નહીં કરું. કનૈયો માને પણ પજવે છે. કનૈયો તો માતાને કહે છે, માં તું મને ખોડામાં રમાડ્યા કર, મને છોડીને જઈશ નહીં. યશોદાની બુદ્ધિ શ્રી કૃષ્ણ કહે છે કે આખો દિવસ મને જ રમાડ, બીજું કંઈ કામ જ ન કર. રામચંદ્રજીનો અવતાર મર્યાદા પુરુષોત્તમનો છે, કૃષ્ણ અવતાર એ પુષ્ટિ પુરુષોત્તમ છે. રામજીની લીલામાં મર્યાદા છે, કૃષ્ણ લીલામાં પ્રેમ છે. કનૈયો કહે છે રામાવતારમાં મેં બહુ મર્યાદાઓ પાડી, ખૂબ સરળ રહ્યો, પણ જગતે મારી કદર કરી નહીં. મેં એક પત્ની વ્રત પાડ્યું તો પણ જગતે મારી નિંદા કરી. આ કૃષ્ણ અવતારમાં મેં મર્યાદાઓ ખીંટીએ મૂકી દીધી છે. હું પુષ્ટિ પુરુષોત્તમ છું, જે જેવું મારી પાસે આવે તે દરેકને અપનાવવા હું તૈયાર છું. હવે કૃષ્ણ અવતારમાં દરવાજા ખુલ્યા છે, જેને આવવું હોય તે આવે. કનૈયો અસલ નટખટ છે, બોલવામાં એની કોઈ પહોંચે નહીં. એક એક ગોપીને શ્રી કૃષ્ણ બાંધે છે, ગોપી શ્રી કૃષ્ણને વિનવે છે, કનૈયા તે મને ખરેખર બાંધ્યો, કનૈયા તું મને છોડ. કનૈયો તેને જવાબ આપે છે, મને મારી માએ બાંધતા જ શીખવાડ્યું છે, છોડવાનું શીખવાડ્યું જ નથી. મને બાંધતા જ આવડે છે, છોડતા નથી આવડતું. જય શ્રી કૃષ્ણ, હું જાઉં છું. આમ કનૈયો જેને બાંધે એટલે કે જેને અપનાવે તેને પછી તે છોડતા નથી. પણ એવું જીવના નસીબમાં ક્યાંથી કે એને કનૈયો બાંધે. ઈશ્વરના હાથે બંધાવું એ બંધન પોતે જ મુક્તિ છે. એવા બાંધેલાને ઈશ્વર બચાવે છે, એનું રક્ષણ કરે છે. એક ગોપી કનૈયાને માખણ ચોરી ચોરતા પકડે છે, પછી કનૈયાને થાંભલા પાસે ઊભો કરી દોરીથી બાંધે છે. ગોપી લાલાને પૂછે છે, કેમ, કેવી મજા પડે છે? કનૈયો રડવાનો ઢોંગ કરે છે, કહે છે, મને બહુ દુઃખે છે, જરા દોરી ઢીલી કરને. ગોપી સહેજ દોરી ઢીલી કરે છે, બંધન ઢીલું થતાં કનૈયો તરત છટકી જાય છે. પછી ગોપીને કહે છે, બે છોકરાની માં થઈ છતાંય તને બાંધતા આવડ્યું નહીં. સર્વ સાથે પ્રેમ કરનારો સર્વેશ્વરને ગમે છે. વિકાર વાસના સ્વાર્થ આવે ત્યારે પ્રેમ ખંડિત થાય છે, પણ બીજાને સુખી કરવાની ભાવના રાખનારો કોઈ દિવસ જગતમાં દુઃખી થયો નથી કે થવાનો નથી. કૃષ્ણ લીલામાં શુદ્ધ પ્રેમ છે, રામજીની લીલામાં શુદ્ધ મર્યાદા છે. શ્રી કૃષ્ણને તે જ સમજી શકે જે રામજીની મર્યાદાનું પાલન કરે છે. રામજી સરળ છે, પણ કનૈયો તો ઊભો રહેતો વાંકો, તેથી તેને બાંકે બિહારી કહે છે. શ્રી કૃષ્ણ વાંકા સાથે વાંકા છે, શ્રી કૃષ્ણ તો જેવા સાથે તેવા છે. યોગી સાથે યોગી, ભોગી સાથે ભોગી અને સંન્યાસી સાથે સંન્યાસી, વાંકા સાથે વાંકા, મિત્રના મિત્ર, દુશ્મનના દુશ્મન. શ્રી કૃષ્ણની બાળ લીલાઓ એવી દિવ્ય છે કે સુખદેવજી જેવાની લંગોટી પણ છૂટી ગઈ છે. તે પણ તેનું વર્ણન કરતા રડે છે, પાગલ બને છે. મહાયોગીઓ હસતા નથી એટલે એમને રડવાનો પ્રસંગ આવતો નથી. મહાયોગીઓને પણ શ્રી કૃષ્ણ લીલામાં આનંદ આવે છે. શ્રી કૃષ્ણ યોગીઓના પણ યોગીઓ યોગી છે. કેટલાક કહે છે રામ નાના અને શ્રી કૃષ્ણજી મોટા. રામજીમાં એક કળા ઓછી છે, રામજીમાં એક કળા ઓછી છે એમ ન માનો. બંને અવતારો પરિપૂર્ણ છે. શ્રી કૃષ્ણ પુષ્ટિ પ્રેમનો આનંદ બતાવે છે, જ્યારે રામજી ભક્તિનો આનંદ આપે છે. રામચંદ્રજી વશિષ્ઠ ઋષિના આશ્રમમાં ભણવા ગયા છે. કોઈ સદગુરુનો અનુગ્રહ ન થાય ત્યાં સુધી મન કાયમના માટે પવિત્ર થતું નથી. સંસાર એ માયા છે. સંસારમાં આવ્યા પછી સ્વરૂપ વિસ્મરણ થાય છે.
તેથી પરમાત્માને પણ ગુરુની જરૂર પડે છે। શ્રી રામ એ પરમાત્મા છે, તેને માયાનો સ્પર્શ થાય નહીં, છતાં જગતને આદર્શ બતાવવા માટે ગુરુ પાસે વિદ્યાભ્યાસ કરવા માટે ગયા છે અને ગુરુની ખૂબ સેવા કરી છે। વિદ્યાભ્યાસ કરીને પાછા આવે છે। રામચંદ્રજી 16 વર્ષની ઉંમરે યાત્રા કરવા જાય છે। યાત્રામાં તેમને વૈરાગ્ય થયો છે। તે વૈરાગ્ય દૂર કરવા માટે વશિષ્ઠજી તેમને ઉપદેશ આપે છે। આ ઉપદેશ યોગ વશિષ્ઠ મહારામાયણમાં ગ્રંથસ્થ છે। યોગ વશિષ્ઠ રામાયણનું પહેલું પ્રકરણ તે વૈરાગ્યનું પ્રકરણ છે। તે તો દરેકે 3-4 વખત તો વાંચવું જ જોઈએ। બીજું ભલે વાંચો કે ન વાંચો, વશિષ્ઠજી ઉપદેશ કરે છે કે વૈરાગ્યમાં આનંદ રાખજે। પ્રારબ્ધ ભોગવું પણ નવું પ્રારબ્ધ ઊભું ન થાય તેની ખૂબ કાળજી રાખવી। વનમાં જશો તો ત્યાં પણ સંસાર સાથે આવવાનું છે। ઘર બાધક થતું નથી, પણ ઘરની એક એક વસ્તુમાં રહેલી તમારી આસક્તિ બાધક થાય છે। બાધક જે છે તે મન છે, ઘર નથી। રાજમહેલ છોડો તો પણ ઝૂંપડીની જરૂર પડશે। સારા કપડાં પહેરવાના છોડી દો તો પણ લંગોટીની જરૂર પડશે। સારું ખાવાનું છોડી દો તો પણ કંદમૂળ તો ખાવા જ પડશે ને। માટે રાજ્ય છોડવાની જરૂર નથી, ઘર છોડવાની જરૂર નથી। કામ, ક્રોધ, લોભ, મોહ, આસક્તિ આ બધું છોડવાની જરૂર છે। ઘર બાર નહીં પણ વાસના ભક્તિમાં સાધક બને, બાધક બને છે। વાસના બાધક છે ભક્તિમાં। સાધુ થવાની જરૂર નથી, સરળ થવાની જરૂર છે। વૈરાગ્યનો વૈરાગ્ય બહારનો હોય તે કામનો નથી, પણ વૈરાગ્ય અંદરનો હોવો જોઈએ, આંતરિક હોવો જોઈએ। તેવી જ રીતે ભજન માટે ભોજન બાધક છે, પણ ભોજન ભજન માટે હોય તો એ સાધન છે, એનો ઉપયોગ છે। વશિષ્ઠજીના ઉપદેશથી રામચંદ્રજીનો વૈરાગ્ય દૂર થયો છે। હવે રઘુનાથજી 16 વર્ષના થયા છે। ઋષિ વિશ્વામિત્ર યજ્ઞ કરતા હતા, તેમાં મારી સુબાહુ વગેરે રાક્ષસો વિઘ્ન કરતા હતા। વિશ્વામિત્ર વિચાર્યું કે રાક્ષસોનો નાશ બીજા કોઈથી થશે નહીં, કેવળ રામજી જ કરી શકશે। તેથી તેઓ રામ લક્ષ્મણને તેડવા અયોધ્યા આવ્યા છે। બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય। મેરો તો આધાર એક શ્રી રામ કે ચરનાર, મેરો તો આધાર એક શ્રી રામ કે ચરનાર, રામ કે ચરણાર વિંદ શ્રી કૃષ્ણ કે ચરણાર વિંદ, રામ કે ચરણાર શ્રી કૃષ્ણ કે ચરણાર વિંદ, મેરો તો આધાર શ્રી રામ કે ચરણાર, મેરો તો આધાર શ્રી રામ કે ચરણાર। બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન।